કેમ છો દોસ્તો? આજે આપણે એક નવા ટોપિકની શરૂઆત કરીશું. સો દેટ ઇઝ હોરિઝોન્ટલ રેન્જ. તો ઓલરેડી વી હેવ ડિસ્કસ રેન્જ આપણે કોને કહેશું? તો કે આપણે ઓબ્જેક્ટને જે જગ્યાએથી થ્રો કરીએ અને થ્રો કરીને પાછો જો ગ્રાઉન્ડ લેવલ ઉપર આવે તો જે હોરિઝોન્ટલ ડિસ્ટન્સ કવર કરે, અને સપોઝ આપણે અહીંથી થ્રો કરીએ યુ વેલોસિટીથી થીટા એંગલે, તો પાછો જ્યારે એ ગ્રાઉન્ડ ઉપર આવશે ત્યારે જે ગ્રાઉન્ડને ટચ કરશે અને જે હોરિઝોન્ટલ ડિસ્ટન્સ કવર કરે that is called range. ઓકે, આપણે ઓલરેડી રેન્જનું ઇક્વેશન યુઝ પણ કરેલું, પણ હવે આપણે રેન્જનું ઇક્વેશન છે એ ડિરાઈવ કરીશું. હવે સપોઝ જો આપણે હોરિઝોન્ટલ ડિસ્ટન્સ આપણે ફાઇન્ડ કરવું હોય તો હોરિઝોન્ટલ ડિસ્ટન્સ કઈ રીતે મળે? તો કે હોરિઝોન્ટલ ડિસ્ટન્સ માટે આપણે શું જોઈએ? તો કે વેલોસિટી ઇન્ટુ ટાઈમ. અહીંથી અહીં પૂછતા કેટલો ટાઈમ લાગે? ટી. તો કે વેલોસિટી ઇન્ટુ ટાઈમ એ શું આપે? હોરિઝોન્ટલ ડિસ્ટન્સ. તો હોરિઝોન્ટલ ડિસ્ટન્સ એક્સ, તો વેલોસિટી, તો આ એક્સ ડિરેક્શનમાં વેલોસિટી શું આવે? તો કે યુ કોસ થીટા. અને ટાઈમ કેટલો? તો કે ટાઈમ ઓફ ફ્લાઇટ. તો ટાઈમ ઓફ ફ્લાઇટ શું હતું? તો કે ટ્વાઇસ યુ સાઇન થીટા અપોન જી. બરાબર, તો આ યુ કોસ થીટા ઇન્ટુ ટી શું છે? ટ્વાઇસ યુ સાઇન થીટા અપોન જી. હવે જો આપણે મર્જ કરી દઈએ તો આ મર્જમાં શું થશે? તો કે આ કોસ થીટા, આ સાઇન થીટા અને આ 2, તો એ શું થાય? તો કે 2 સાઇન થીટા અને યુ ઇન્ટુ યુ એ શું થશે? યુ સ્ક્વેર. તો આ શું થશે? યુ સ્ક્વેર સાઇન 2 થીટા અપોન જી. તો આ આર નું ઇક્વેશન છે આપણે યાદ રાખવાનું. સો આર ઇઝ ઇક્વલ ટુ યુ સ્ક્વેર સાઇન 2 થીટા અપોન જી. જો ભૂલાઈ જાય તો ઓન ધી સ્પોટ આપણે ડિરાઈવ કરીશું. ક્લિયર? તો આનો આપણે મેક્સિમમ યુઝ કરીશું, યુ સ્ક્વેર સાઇન 2 થીટા અપોન જી. ઘણી વખત એક્ઝામ્પલમાં અલગ અલગ સિચ્યુએશન આપશે, તો એ સિચ્યુએશન પ્રમાણે આપણે હવે ઇક્વેશન ડિરાઈવ કરીશું. બરાબર, તો સપોઝ ઘણી વખત શું આપશે? તો કે હોરિઝોન્ટલ વેલોસિટી આપશે, વર્ટિકલ વેલોસિટી આપશે. તો હોરિઝોન્ટલ વેલોસિટી એટલે શું થાય? તો કે યુ કોસ થીટા. વર્ટિકલ વેલોસિટી શું થાય? તો કે યુ સાઇન થીટા. તો અહીંયા લખી દો vx, અહીંયા લખી દો vy. તો આ શું થાય? ટ્વાઇસ ux uy અપોન જી. બરાબર, તો આ શું થાય? યુ કોસ થીટા ટ્વાઇસ યુ. બરાબર, તો યુ સાઇન થીટા એટલે uy, યુ કોસ થીટા એટલે ux 2, તો 2 ux uy અપોન જી. આવું આપણને ઘણી બધી જગ્યાએ બેનિફિટમાં થશે. જ્યારે હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ, વર્ટિકલ કોમ્પોનન્ટ સીધો આપ્યો હોય ત્યારે આપણે આ ઇક્વેશન યુઝ કરવા. બરાબર, તો r is equal to twice ux uy upon g. So angle of projection is changed from theta to theta dash is equal to 90 minus theta. Then range remains unchanged. બરાબર, તો આ શું કહેવા માંગે છે કે સપોઝ આપણે આ પોઈન્ટ છે અને આપણું આ પાકિસ્તાન છે. બરાબર, તો આ સપોઝ પાકિસ્તાન અહીંયા કન્સિડર કરવાના, અહીંયા શું છે? ઇન્ડિયા. તો પાકિસ્તાન વાળા શું કરે છે? તો કે પાકિસ્તાન વાળા ને આપણે ઉડાડવાનું છે. બરાબર, તો પાકિસ્તાન વાળાને ઇન્ડિયાને ઉડાડવું છે, તો એ શું કરશે? તો કે ઇન્ડિયાને ઉડાડવા માટે, અથવા સપોઝ અહીંયા આપણે એને પાકિસ્તાન કન્સિડર કરીએ અને અહીંયા છે આપણે ઇન્ડિયા કન્સિડર. આપણે ઇન્ડિયા વાળા છે અહીંથી બોમ્બ ફેંકશે અને પાકિસ્તાન ઉડી જશે. પાકિસ્તાન વાળા છે ને હોશિયાર છે, તો એને શું કર્યું? તો કે એને ખબર પડી ગઈ, તો એને શું કર્યું? અહીંયા દિવાલ બનાવી દીધી. તો કે હવે અહીંથી બોમ્બ ફૂટે તો પાકિસ્તાનનું અહીંયા જે આ બટાલિયન હશે એને કઈ અસર થાય નહીં. પણ આમાં એક એન્જિનિયર હતો, તો એને શું કર્યું? તો કે આ એંગલ જે થીટા હતો એની જગ્યાએ એને એંગલ ચેન્જ કરી નાખ્યો. એને એંગલ ચેન્જ કર્યો તોય બોમ્બ પાછો ક્યાં જઈને પડ્યો? તો કે ત્યાં જ પડ્યો. બરાબર, તો પહેલા જે એંગલ હતો એ થીટા હતો અને જે સેકન્ડ એંગલ હતો એ કેવો હતો? 90 માઇનસ થીટા. તો થીટા અને 90 માઇનસ થીટા બેનો સમ કરીએ તો શું આવે? 90. એને કેવો એંગલ કહેવાય? તો કે કોમ્પ્લિમેન્ટરી એંગલ. તો જ્યારે જ્યારે એંગલ કોમ્પ્લિમેન્ટરી એંગલ હોય ત્યારે રેન્જ કેવી રહેશે? તો કે રેન્જ રિમેઇન સેમ. શું કામ? તો હવે આપણે જોઈ લઈએ શું કામ. તો કે r ડેશ u સ્ક્વેર સાઇન 2 થીટા અપોન g. તો થીટાની જગ્યાએ શું લખવાનું? તો કે 90 માઇનસ થીટા. તો આ શું થાય? તો કે 180 માઇનસ 2 થીટા એટલે પાઈ માઇનસ થીટા. તો પાઈ માઇનસ થીટામાં કઈ ફેર પડશે નહીં. તો સાઇન પાઈ માઇનસ થીટા શું થાય? સાઇન 2 થીટા બાય g. એટલે કે પહેલા એ રેન્જ કેટલી હતી? u સ્ક્વેર સાઇન 2 થીટા બાય g, અને પછી એ રેન્જ કેટલી લઈ? u સ્ક્વેર સાઇન 2 થીટા બાય g.
રેન્જ કેવી આવી? સેમ. એટલે કે જ્યારે એંગલ કોમ્પ્લિમેન્ટરી એંગલ હોય ત્યારે રેન્જ કેવી રહેશે? સેમ. એટલે જો આપણે એનો રેશિયો લઈએ તો પ્રોજેક્શન રેશિયો ઓફ થીટા એન્ડ 90 માઇનસ થીટા, તો રેશિયો કેટલો આવશે? 1. u સ્ક્વેર સાઇન 2 થીટા અપોન g, u સ્ક્વેર સાઇન 2 90 માઇનસ થીટા અપોન g, આ બંને કેવું આવશે? સેમ. તો રેન્જ કેવી આવે? સેમ. તો જ્યારે રેન્જ સેમ હોય ત્યારે એંગલ કેવો હોય? કોમ્પ્લિમેન્ટરી એંગલ. એટલે જો પહેલા એંગલ 30 હોય તો સેકન્ડ એંગલ કેટલો હોવો જોઈએ? 60. જો પહેલા 45 હોય તો પછી કેટલો હોવો જોઈએ? 40. પહેલા 60 હોય તો પછી કેટલો હોવો જોઈએ? 30. તો એંગલ જો કોમ્પ્લિમેન્ટરી એંગલ હોય તો રેન્જ કેવી આવશે? સેમ. તો આ તમારે ઓબ્જેક્ટિવ તરીકે યાદ રાખવાનું છે. હવે આપણે નેક્સ્ટ લેશું. તો ફોર એંગલ ઓફ પ્રોજેક્શન θ1 45 minus theta and θ2 45 plus theta, then range will be same. બરાબર. તો પહેલા તો આ એંગલ કોમ્પ્લિમેન્ટરી એંગલ છે. તો કે હા, આ એંગલ કેવા છે? કોમ્પ્લિમેન્ટરી એંગલ. કારણ કે બેનો સમ કરો. જો આપણે સમ કરશું તો કેટલું થશે? તો કે 45 minus theta plus 45 plus theta, તો 45 plus 45 કેટલું થશે? 90. તો આ કોમ્પ્લિમેન્ટરી એંગલ છે. તો કોમ્પ્લિમેન્ટરી એંગલ હોય તો રેન્જ કેવી આવે? સેમ. તો એની રેન્જ કેટલી થાય? તો કે r is equal to u square sin 2 theta. 2 theta ની જગ્યાએ હું શું લખી શકું? 45 minus theta upon g. તો આ શું થાય? 45 into 2 90. તો આ શું થશે? sin 90 minus 2 theta upon g. તો 90 minus theta, 90 minus કરો તો sin નું શું થઈ જાય? cos 2 theta. અને ફર્સ્ટ ક્વાડ્રન્ટ, તો ફર્સ્ટ ક્વાડ્રન્ટમાં હંમેશા કેવું આવે? તો કે સાઇન ફંક્શન હોય કે cos હોય, કેવું આવશે? પોઝિટિવ. આ શું થઈ ગયું? u સ્ક્વેર cos 2 આલ્ફા માઇનસ અપોન g. આ થીટાની જગ્યાએ આલ્ફા હોય તો શું? u સ્ક્વેર cos 2 આલ્ફા અપોન g. આ ઓબ્જેક્ટિવ્સ પૂછાયેલું છે એટલે એ પ્રમાણે આપણે યાદ રાખવું. ચલો નેક્સ્ટ. તો હોરિઝોન્ટલ રેન્જ. તો કે સપોઝ આપણે ઓબ્જેક્ટને થ્રો કરીએ, બરાબર, તો આ મેક્સિમમ રેન્જ છે એ કેટલી હોય? બરાબર. અને આ એંગલ ચેન્જ થાય તો રેન્જ શેના ઉપર ડિપેન્ડન્ટ છે? તો કે રેન્જ ડિપેન્ડ્સ અપોન રેન્જ ઇઝ ઇક્વલ ટુ u સ્ક્વેર sin 2 થીટા અપોન g. તો એક તો u ચેન્જ થાય તો રેન્જ ચેન્જ થાય, g ચેન્જ થાય તો રેન્જ ચેન્જ થાય, અને થીટા ચેન્જ થાય તો રેન્જ ચેન્જ થાય. બરાબર. હવે સપોઝ આપણે ફેંકવાની કેપેસિટી એટલે કે આપણી વેલોસિટી કેવી છે? ફિક્સ. તો પછી રેન્જ શેના ઉપર ડિપેન્ડ કરે? તો કે થીટા ઉપર ડિપેન્ડ કરે. તો જો આપણે મેક્સિમમ ફાઇન્ડ કરવું હોય તો એનું કે ટેકનિક છે, તો કે રેન્જ શું છે? તો કે u સ્ક્વેર sin 2 થીટા અપોન g. આમાં u તો કે કોન્સ્ટન્ટ, g કોન્સ્ટન્ટ. તો રેન્જ છે એ શેના ઉપર ડિપેન્ડ કરશે? થીટા ઉપર. તો આપણે જો યાદ હોય તો આપણે ડિફરન્સિએશનમાં શું કરતા હતા? તો કે ડિફરન્સિએશનમાં શું કરતા હતા? તો કે જ્યારે ડિફરન્સિએશન, તો કે dy by dx એ 0 થાય ત્યારે એ ફંક્શન ત્યાં કેવું હોય? મેક્સિમમ. અથવા કેવું હોય? તો કે મિનિમમ. બરાબર. તો આપણે રેન્જ મેક્સિમમ રેન્જ ફાઇન્ડ કરવી હોય તો એનું વેરિએશન, તો આને શું કરવું પડે? તો કે dr by d થીટા ફાઇન્ડ કરો. ફાઇન્ડ આઉટ dr by d થીટા. તો d by d થીટા u સ્ક્વેર sin 2 થીટા અપોન g. તો કે આમાં વેરિયેબલ કોણ છે? થીટા. તો u શું છે? કોન્સ્ટન્ટ. g શું છે? કોન્સ્ટન્ટ. તો ખાલી આપણે ડિફરન્સિએશન કરવાનું સાઇનનું. તો સાઇનનું ડિફરન્સિએશન શું થાય? તો કે cos 2 થીટા. બરાબર. તો dy by dx 0 થાય ત્યાં ફંક્શન કેવું થાય? તો કે કાં મેક્સિમમ થાય કાં મિનિમમ થાય. તો આપણે cos 2 થીટા 0. તો cos 0 ક્યાં થાય? તો કે 90 એ થાય. એનો મતલબ 2 થીટા ઇઝ ઇક્વલ ટુ શું થવું જોઈએ? તો કે 90. તો થીટા કેટલો થવો જોઈએ? 40. તો કે જ્યારે એંગલ 45 હશે ત્યારે રેન્જ છે એ કેવી હશે? મેક્સિમમ. એટલે કે જો આપણે ક્રિકેટ રમતા હોય, આપણે બોલર છે એ બોલને થ્રો કરે અને એને મેક્સિમમ ડિસ્ટન્સ સુધી પહોંચાડવું હોય તો બોલને કેટલા એંગલે થ્રો કરવો પડે? તો કે 45 ડિગ્રીએ. તો જો એ 45 ડિગ્રીએ થ્રો કરશે તો એની રેન્જ કેવી હશે? મેક્સિમમ. એના સિવાયના કોઈ પણ એંગલને થ્રો કરશે તો રેન્જ મેક્સિમમ હશે નહીં. તો સિમિલરલી ક્રિકેટરે, બેટ્સમેને જો એને બાઉન્ડ્રીની બહાર પહોંચાડવો હોય તો કેટલા એંગલે ફટકારવું જોઈએ? તો કે 45 ડિગ્રીએ. તો એની રેન્જ કેવી હોય? મેક્સિમમ.
તો ઉપર એટલો જશે નહીં, પણ કેવો જશે મેક્સિમમ રેન્જ. તો સિક્સર માટે એંગલ કેટલો જોઈએ 45, પણ સેટ કરવાનો ટાઈમ તો મળવો જોઈએ ને, બરાબર ને, એટલો ટાઈમ જ ના હોય એ વખતે તો જેવી પોઝિશન હોય એ પ્રમાણે મારવાનો. પણ જો 45 હોય તો રેન્જ કેવી હોય મેક્સિમમ. તો થીટા ઇઝ ઇક્વલ ટુ 45. તો જ્યારે થીટા 45 હોય ત્યારે રેન્જ કેટલી હોય તો કાંઈ 45 એટલે કેટલું થયું સાઇન 90 શું થઈ જાય 1. તો મેક્સિમમ રેન્જ કેટલી થાય u²/g. આ ઇક્વેશન છે એ આપણે યાદ રાખીશું કે મેક્સિમમ રેન્જ ફાઇન્ડ કરવી હોય તો ડાયરેક્ટ u²/g એ શું થાય મેક્સિમમ રેન્જ. હવે રેન્જ જ્યારે મેક્સિમમ હોય ત્યારે હાઇટ કેટલી હોય, રેન્જ મેક્સિમમ હોય ત્યારે હાઇટ કેટલી હોય તો હાઇટનું ઇક્વેશન, સો વેન રેન્જ ઇઝ મેક્સિમમ the height h reached by the projectile. So h is equal to u² sin square theta upon 2g. આમાં થીટા આપણે 45 મૂકીએ તો u² sin square 45 by 2g. તો sin 45 શું થાય 1/√2, એનો સ્ક્વેર તો 1/2, તો u² by 4g. તો u² by g શું થાય તો કે મેક્સિમમ રેન્જ, તો શું થાય r maximum by 4. તો જે r maximum by 4 તો h કેટલી થાય તો કે r maximum by 4. તો r maximum કેટલી થાય તો ઇન ટર્મ્સ ઓફ h ગણો તો 4h. તો r maximum is equal to 4h અને h is equal to r maximum by 4. તો આ રિલેશન છે આપણે યાદ રાખીશું અને આપણે ઘણી બધી જગ્યાએ યુઝ કરીશું. ડન. હવે આપણે જનરલ કેસમાં ડિરાઈવ કરીએ. What is relation between range and height? So relation between horizontal range and maximum height. તો આપણે શું કરીએ બંનેનો રેશિયો લઈએ તો r/h કરીએ. તો r શું છે u² sin square 2θ upon g, h શું છે u² sin square θ upon 2g. આપણે એનો રેશિયો લઈએ તો r/h, તો r sin square 2θ upon g, આ શું થાય u² sin square θ upon 2g. જો આને આપણે વ્યવસ્થિત રીતે સિમ્પ્લિફાય કરીએ તો આ શું થાય u² 2 sin theta cos theta upon g, આવું થાય. અને આ શું થાય u² sin square theta upon 2g. આ u² કેન્સલ, g કેન્સલ, આ sin square theta અહીંયા sin theta, આ 2 into 2 શું થાય 4, અને આ શું થશે cos theta upon sin theta, તો શું થશે cot theta. તો આપણે શું મળ્યું r/h is equal to 4 cot theta. તો r is equal to 4h cot theta. r is equal to 4h. તો આ ઇમ્પોર્ટન્ટ ઇક્વેશન છે અને ઘણી બધી જગ્યાએ આપણે એક્ઝામ્પલમાં યુઝ કરીશું. આ તમારે યાદ રાખવાનું છે r is equal to 4h cot theta. So this equation represent the relation between r and h. હવે સપોઝ મેક્સિમમનું ઇક્વેશન ફાઇન્ડ કરવું હોય તો ફોર મેક્સિમમ થીટા કેટલો હોય 45, અહીંયા કોટ 45 કેટલું થાય 1, તો r is equal to 4h. સીધું મળી ગયું. હવે આપણે એક્ઝામ્પલ સોલ્વ કરીશું. એક્ઝામ્પલ કેવા છે તો કે ઇક્વેશન બેઝ અને સિમ્પલ, પણ ધ્યાન તો રાખવું પડે, બરાબર. તો a boy playing at the roof of 10-meter high building throws a ball with speed of 10 meter per second and an angle of 30 degree with horizontal. તો આ બોય છે, બરાબર, એ ક્યાંથી રૂફ ઉપર રમે છે, કેટલી હાઈટ છે 10 મીટર, ત્યાંથી શું કરે છે બોલને થ્રો કરે છે, કેટલા વેલોસિટીથી તો કે 10 મીટર પર સેકન્ડ, અને વેલોસિટીનો એંગલ કેટલો છે તો કે 30 ડિગ્રી. How far from the throwing point will the ball be at the height of 10 meter from the ground? તો સપોઝ આપણે અહીંથી બોલ થ્રો કરશે તો મેક્સિમમ કેટલો પહોંચશે, એમાં એને હાઈટ કેટલી લેવાની કીધી તો કે ગ્રાઉન્ડથી 10 મીટર હાઈટ ઉપર. એનો મતલબ કે આ બોલની મોશન કેવી થશે પ્રોજેક્ટાઇલ મોશન. તો ઇનડાયરેક્ટલી આપણે શું ફાઇન્ડ કરવાનું છે તો કે r. તો r નું ઇક્વેશન શું થાય તો કે u² sin 2θ upon g. તો u, તો આપણને u કેટલી આવી છે તો કે 10, તો કે 10 into 10 into sin કેટલું આપ્યું છે 2θ.
સો 2 into 30 ડિવાઈડ બાય જી એટલે કેટલું લઈ લેવાનું 10. આ શું થશે sin 60 કેટલું થાય તો કે 10 √3/2 તો આ શું થયું 5 તો 5 √3 એટલે 1.7 17 પંચા 85 કેટલું થશે 8.66 મીટર 8.66 મીટર. તો ઇનડાયરેક્ટલી આપણને શું ફાઇન્ડ કરવાનું કીધું હતું રેન્જ. તો આમાં શું કરવાનું તો કે આપણે જે ફાઇન્ડ કરવું એનો ઇક્વેશન મૂકો તો આ બધી વેલ્યુ એન્ટર કરો એટલે ઓટોમેટિક આન્સર આવી જાય. આના એક્ઝામ્પલ કમ્પેરેટિવલી કેવા હશે સિમ્પલ. So which of the following set of factors which affect the horizontal distance covered by athlete in long jump? તો લોંગ જમ્પમાં એથ્લેટ શું કરે તો કે પહેલા દોડતો આવે પછી સીધો અહીંયા પગ દબાવશે પગ દબાવીને કેવો કરશે ઉપર જઈ અને આમ જશે. તો આ રોંગ જમ્પ અલ્ટિમેટલી એની મોશન જે આવશે કેવી આવશે પ્રોજેક્ટાઇલ મોશન. બરાબર. તો which of the following set of affect the horizontal distance covered એટલો મતલબ કે r છે એના ઉપર તો કે r depends upon તો કે r નું ઇક્વેશન લખો u² sin 2θ upon g તો ડિપેન્ડ કરે ઇનિશિયલ વેલોસિટી થીટા અને g. તો કે સ્પીડ બિફોર he jumps and his weight તો weight એટલે આમાં કે માસ છે તો કે ના માસ નથી તો એની કોઈ ઇફેક્ટ આવશે. તો કે ડિરેક્શન ઇન which he leaps and the initial speed તો કે જે ડિરેક્શનમાં એ છોડશે અને એની ઇનિશિયલ સ્પીડ. the force with which he pushes the ground and his speed જેટલી ફોર્સથી એ પુશ કરશે એ અને એની સ્પીડ. the direction in which he leaps and the weight તો કે જે ડિરેક્શનમાં એ આગળ જશે અને એનું વેઇટ. તો આર શેના પર ડિપેન્ડ કરે ઇનિશિયલ સ્પીડ અને એંગલ. તો કયો આન્સર આવશે તો ડિરેક્શન ઇન which he leaps એટલે એંગલ અને ઇનિશિયલ સ્પીડ એટલે શું થયું u. બરાબર. તો આન્સર આવશે બી. અહીંયા આપણે વેઇટની કોઈ ઇફેક્ટ નથી. બરાબર. જી છે એ લોકેશન ઉપર ડિપેન્ડન્ટ હોય તો લોકેશન માટે જી કેવું થઈ જાય ફિક્સ તો વેઇટ ઉપર ડિપેન્ડન્ટ નથી. તો આન્સર શું આવશે બી. Next example. So for a projectile, ratio of maximum height reach to the square of flight time. અહીંયા શું કીધું છે for a projectile ratio of maximum height to the square of flight time. So h divided by t square. બરાબર. તો આપણે શું કરવાનું તો કે g આપણને 10 આપ્યું તો h નું ઇક્વેશન શું હતું તો કે u² sin સ્ક્વેર થીટા u² sin સ્ક્વેર થીટા upon g આવું હતું u² sin સ્ક્વેર થીટા upon g or upon 2g. બરાબર. ટાઈમ ઓફ ફ્લાઇટ શું હતું તો કે twice u sin થીટા upon g આ શું હતું અને એનો સ્ક્વેર. તો આ શું હતું u² sin સ્ક્વેર 2θ upon 2g twice u sin θ upon g હોલ સ્ક્વેર. બરાબર. તો આનો આપણે કરશું તો આ શું થશે u² કેન્સલ sin સ્ક્વેર થીટા કેન્સલ. આ g એટલે ઉપર જશે અહીંયા શું આવશે g². અહીંયા શું આવશે g તો આ શું આવશે g upon 4 into 2 તો કેટલું આવશે 8 એનો મતલબ 10/8 એટલે કેટલું થાય તો કે 2 વડે ડિવાઈડ કરો તો 5 તો કે 5/4 તો 5:4 તો આન્સર શું આવશે 5:4. બરાબર. તો શું કીધું મેક્સિમમ હાઈટ. બરાબર. તો h upon t² તો u² sin સ્ક્વેર થીટા upon 2g અહીંયા શું થશે twice u sin થીટા upon g એનો રેશિયો લેશો તો કેટલો આવશે 5/4. આમાં શું કરવાનું તો કે જે ઇક્વેશન છે એ ખાલી આપણે શું કરવાના છે મૂકવાના છે. ક્લિયર. ચલો નેક્સ્ટ. તો ક્રિકેટર કેન થ્રો અ બોલ ટુ મેક્સિમમ હોરિઝોન્ટલ ડિસ્ટન્સ ઓફ 100 મીટર. તો થ્રો કરશે તો મેક્સિમમ કેટલો જશે 100 મીટર. ધ સ્પીડ વિથ વિચ હી થ્રોઝ ધ બોલ ઇઝ તો આ કેટલી સ્પીડથી ફેંકશે. કાંઈ આપ્યું નથી ને ક્યાંથી ગોતું. અહીંયા શું કીધું તો કે મેક્સિમમ રેન્જ. બરાબર. તો આને શું કીધું મેક્સિમમ હોરિઝોન્ટલ ડિસ્ટન્સ તો આપણને શું આપી જાય
આર મેક્સિમમ આપી છે. તો આર મેક્સિમમ કેટલી આપી છે 100. તો આર મેક્સિમમ નું ઇક્વેશન તો કે રેડીમેડ ઇક્વેશન યુઝ કરો અથવા થીટા 45 લઈ લો. તો રેડીમેડ ઇક્વેશન શું હતું યુ સ્ક્વેર બાય જી. તો યુ સ્ક્વેર બાય જી 100. તો યુ સ્ક્વેર કેટલું થાય 100 into 10 તો 1000. તો યુ કેટલું થશે અંડર રૂટ 1000. અંડર રૂટ 1000 એટલે 10 રૂટ 10 આવું થાય. તો 10 રૂટ 10. તો રૂટ 9 શું થાય 3. તો 3 અને 30 કરતા વધારે. તો 30 કરતા થોડુંક વધારે તો 30 નહીં તો 30 કરતા થોડુંક વધારે તો કેટલું થશે 32. આ રીતે જ્યારે આવે ત્યારે રફ આન્સર લઈ લેવાનો અને એક્ઝેક્ટ કેલ્ક્યુલેટ કરવા બેસવાનું નહીં. શું મજા આવે છે ને? સાવ ઈઝી લાગે છે ને હવે ફિઝિક્સ? અત્યાર સુધી તો બહુ હેરાન કર્યા સાહેબ. હવે જોવાનું છે, હવે કંઈક આવડવા માંડ્યું. હવે ફિઝિક્સ શીખવી છે. So if two bodies are projected at 30 and 60 degree respectively, એક 30 degree ને એક 60 degree, so with same velocity, then range are same, their heights are same, their time of flight are same, all of this. તો જેવું 30 60 દેખાય તો સમ કેટલો થાય તો કે 90. તો કે સમ 90. કોમ્પ્લિમેન્ટરી એંગલ તો કોમ્પ્લિમેન્ટરી એંગલની રેન્જ કેવી થાય તો કે રેન્જ સેમ. ચાલો નેક્સ્ટ. So four bodies P, Q, R, S are projected with equal velocity having angle of projection 50, 30, 45 and 60. So 50 ના multiple માં with horizontal respectively. The body having shortest range. Shortest range કોની હશે? આપણને ખબર છે કે 45 ડિગ્રી હોય એની રેન્જ કેવી હોય તો કે મેક્સિમમ. બરાબર. તો એના સિવાયના કોઈ પણ એંગલની રેન્જ કેવી હશે ઓછી. તો 60 એટલે એના કરતા કેવો થાય વધારે થાય. તો 60 ની રેન્જ એના કરતા તો કેવી હશે તો કે ઓછી જશે. બરાબર. 30 તો 30 એની રેન્જ કેવી હશે તો કે એના કરતા તો ઓછી. પણ 60 અને 30 કેવા છે કોમ્પ્લિમેન્ટરી એંગલ. તો એ બંનેની રેન્જ કેવી થાય સેમ. બરાબર. તો નેક્સ્ટ કયો એંગલ છે તો કે 60, 30 અને 15. 15 એંગલ એના કરતા કેવો હશે ઓછો. બરાબર. તો શોર્ટેસ્ટ તો કે જેવું ફેંકો એવું ક્યાં આવી જાય નીચે. તો આપણે શું કરવાનું તો કે 45 અને 15 આના વચ્ચે ડિફરન્સ કેટલો છે તો કે 30. 45 અને 30 ડિફરન્સ કેટલો છે તો કે 15. આના વચ્ચે કેટલો છે તો જેમાં ડિફરન્સ વધારે હોય એની રેન્જ કેવી હોય ઓછી હોય. તો એનો આન્સર શું આવશે તો કે 15 કેનો એંગલ છે તો કે P નો એંગલ છે. તો P ઇઝ ધ આન્સર. બરાબર. તો જેનો ડિફરન્સ વધારે એની રેન્જ કેવી હોય ઓછી. તો 45 પછી 30 અને 60 ની એના કરતા ઓછી અને 15 ની એના કરતા ઓછી. ક્લિયર? એના પછીનો નેક્સ્ટ એક્ઝામ્પલ. તો થાકી જાવ તો કહેજો, આપણે અંદર સ્ટોપ કરીશું. હો. Bullet is fired from a cannon with velocity 500 meter per second. બરાબર. તો આ શું છે આપણી મશીન ગન છે અને મશીન ગનમાંથી આપણે બુલેટ છે એ છોડીએ છીએ કેટલી સ્પીડથી 500 મીટર પર સેકન્ડ. ઇફ ધ એંગલ ઓફ પ્રોજેક્શન ઇઝ 15. તો કે આ ગન છે એ સીધી નથી, આપણે શું રાખીએ છીએ એંગલે રાખીએ. તો કેટલા એંગલે 15 ડિગ્રી સેન્ટીગ્રેડ જી. then the range is the bullet is fired from the cannon with 500 meter per second. તો એની રેન્જ કેટલી હશે તો રેન્જ તો આ બુલેટની જે મોશન છે કેવી થાય પ્રોજેક્ટાઇલ મોશન. તો રેન્જ માટેનું ઇક્વેશન શું આવે તો કે u સ્ક્વેર sin 2 થીટા અપોન g. હોમવર્કમાં u આપણને આપી દીધો છે, એંગલ ઓફ પ્રોજેક્શન 15 આપી દીધું છે અને g આપી દીધું છે. તો આપણાથી સોલ્વ થઈ જાય. આ શું થઈ ગયું હોમવર્ક. So projectile thrown with speed v at an angle theta has range r on the surface of earth. Okay, આની રેન્જ કેટલી હતી r. Now for same v and theta
its range on the surface of the moon will be. આ તમારે જાતે કરવાનો છે, આ સિમ્પલ જ છે, બરાબર? જાતે થઈ જશે ને? યસ, બરાબર, મેન્યુઅલમાં સોલ્વ કરીને આપેલો જ છે એટલે કોઈ ચિંતા નથી. The projectile is thrown into space so as to have maximum horizontal range r. તો પ્રોજેક્ટાઇલને આપણે થ્રો કરીએ છીએ કે જેનાથી એની રેન્જ કેવી થાય તો કે મેક્સિમમ. તો મોસ્ટ ઓફ એક્ઝામ્પલમાં આ ડાયાગ્રામ તો ડ્રો કરવાનો થાય છે. ટેકિંગ ધ પોઈન્ટ ઓફ પ્રોજેક્શન એઝ ઓરિજિન, આને આપણે શું લઈ લેશું? ઓરિજિન. The coordinates of the point where the speed of particle is minimum. તો જે પાર્ટિકલ સ્પીડ મિનિમમ હોય એના કોર્ડિનેટ્સ. તો સ્પીડ પહેલા તો મિનિમમ ક્યાં હોય? તો કે અહીંયા તો સ્પીડ કેવી હોય? મેક્સિમમ. પછી ક્યાં ઉપર જાય તો ત્યાં એનો હોરિઝોન્ટલ કોમ્પોનન્ટ હોય, વર્ટિકલ કોમ્પોનન્ટ કેવો થઈ જાય? 0. તો અહીંયા સ્પીડ કેવી હશે? મિનિમમ. પાછો શું થાય? સ્પીડ ઇન્ક્રીઝ થાય. તો આ પોઈન્ટ ઉપર સ્પીડ કેવી હશે? મિનિમમ. તો આ પોઈન્ટના કોર્ડિનેટ્સ કેટલા થાય? તો કે આ પોઈન્ટની હાઇટ ફાઇન્ડ કરો અને આ પોઈન્ટની એક્સ ફાઇન્ડ કરો. આ પોઈન્ટ કયો હોય? તો કે મિડ પોઈન્ટ. તો મિડ પોઈન્ટ હોય તો આ એક્સ કેટલો થશે? તો કે એક્સ ઇઝ ઇક્વલ ટુ r/2. તો એક્સ r/2 ક્યાં છે? તો કે અહીંયા એક્સ r/2 છે, અહીંયા r છે, અહીંયા r છે, અહીંયા r છે. તો એ હોઈ શકે નહીં. તો આન્સર શું હશે? સી. બરાબર. પણ હાઇટ કેટલી હોય? તો કે હાઇટનું ઇક્વેશન આપણને ખબર જ છે. તો કે r મેક્સિમમ ઇઝ ઇક્વલ ટુ કેટલું થાય? તો કે 4h. તો h કેટલું થાય? તો કે r મેક્સિમમ બાય 4. એનો મતલબ કે r/4. આપણું પ્રિડિક્શન હતું એ કેવું હતું? તો કે સાચું હતું. ક્લિયર? લેટ્સ મૂવ ટુ નેક્સ્ટ એક્ઝામ્પલ. ચલો આપણે અહીંયા થોડીક વાર પછી હવે અહીંયા જો સ્ટોપ કરવું હોય તો આપણે અહીંયા સ્ટોપ કરીશું. બરાબર? આ તો ચલો એક્ઝામ્પલ લઈ લઈએ. તો પ્રોજેક્ટાઇલ is thrown into space so as to have maximum horizontal range r. Projectile is thrown into the space so as to have maximum horizontal range. Taking the point of projection as origin, the coordinates of the point, આ તો થઈ ગયું આપણું, આને છેલ્લો કહી શકાય નહીં. હા, ચલો હવે આને લઈ લઈએ છેલ્લા તરીકે. Large number of bullets are fired in all direction with the same speed. એટલે આપણે જો પેલા જૂના પિક્ચરમાં હતું ને કે ભાઈ શું હોય? તો કે ધર્મેન્દ્ર હોય એ મશીન ગન લઈને સેન્ટરમાં ઊભો રહીએ. મશીન ગનમાંથી શું કરે? તો કે બુલેટ છોડે અને પછી શું કરે? તો કે આખું રાઉન્ડ મારે તો જેટલા હોય એટલા બધાને ઉડાડી દે. બરાબર? તો લાર્જ નંબર ઓફ બુલેટ્સ આર ફાયર્ડ ઇન ઓલ ડિરેક્શન વિથ ધ સેમ સ્પીડ. So with the maximum area on the ground on which this bullet will spread. તો કેટલો એવો એરિયા છે કે જ્યાંથી લોકો ધર્મેન્દ્ર ઉભો હોય તો એન્ટર થાય નહીં. શું કામ? તો કે એને ખબર છે મશીન ગન છે, રાઉન્ડ મારશે તો આપણે બધાને ઉડાડી દેશે. તો આ મેક્સિમમ એરિયા ફાઇન્ડ કરો. તો આ બનશે શું? તો કે સર્કલ. તો કે સર્કલનો એરિયા કેટલો થાય? તો કે πr². તો રેન્જ, તો કે રેડિયસ કેટલી હોય? તો કે આને ધર્મેન્દ્રને ખબર હતી કારણ કે એ એન્જિનિયરિંગ ભણ્યો હતો. તો કે એનો એંગલ કેટલો રાખવો પડે? તો કે જો મેક્સિમમ રેન્જ જતી હોય તો એંગલ કેટલો રાખવો પડે? તો કે 45 ડિગ્રી. તો કે રેન્જ મેક્સિમમ એનું ઇક્વેશન શું છે? તો કે મેક્સિમમ રેન્જનું ઇક્વેશન શું છે? તો કે u²/g. બરાબર? એંગલ કેટલો હોય? 45. તો અહીંયા મૂકી દો. તો આ શું થાય? તો કે પાઈ. રેન્જ કેટલું થાય? તો કે u²/g અને એનો સ્ક્વેર કરી દો. તો આ કેટલું થશે? તો કે πu⁴/g². તો πu⁴/g². અહીંયા ઓટોમેટિક પહેલા જ લગાવી દીધું હતું આપણે. તો આ શું થયું? એપ્લિકેશન. બરાબર? તો આ ઇક્વેશન્સ તો છે જ. તો πu²/g². તો πu⁴/g². પાઈ સ્ક્વેર આવશે નહીં. ક્લિયર? અહીંયા આપણે અત્યારે સ્ટોપ કરીશું. તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં વધારાના એક્ઝામ્પલ સોલ્વ કરીશું. Thank you very much.